માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને એલિક્સિર ઇક્વિટીઝના દીપન મહેતા આપણી સાથે જોડાયા છે. દીપન, ઘણું સ્વાગત છે CNBC બજારમાં. દિવાળી પછી આપણે પહેલીવાર મળી રહ્યા છે, તો તમને દિવાળીની ઘણી શુભકામનાઓ. સાલ મુબારક. પણ માર્કેટ વાઇઝ સાલ કેવી રીતના મુબારક આપણે રહી શકે છે? તમને શું લાગે છે ટ્રેન્ડ અત્યારના? સારું એવું કરેક્શન આપણે જોઈ લીધું છે અત્યાર સુધી. પ્રીતિ, હેપી ન્યૂ યર, હેપી દિવાળી ટુ યુ એઝ વેલ, અને બધા જ CNBC બજારના વ્યુઅર્સ અને એન્ટાયર ટીમ માટે બેસ્ટ વિશેસ ફોર ધ ન્યૂ યર. અને મારા હિસાબે તો દિવાળી સારી જ રહી છે, કારણ કે ઘણા વખતથી આપણે કરેક્શન એન્ટિસિપેટ કરતા હતા, અને લોંગ ટર્મ માર્કેટ ટ્રેજેક્ટરી માટે આવા બધા કરેક્શન આવવા બહુ જ જરૂરી છે. એનાથી શું થાય કે બેઝિકલી જે પણ એક્સેસીસ હોય, જે પણ ઓવર ટ્રેડિંગ લોકો કરતા હોય, એમાં થોડું ઘણું કરેક્શન આવી જાય. એટલે આઈ વોઝ એક્સપેક્ટિંગ અ કરેક્શન, એન્ડ આઈ એમ પ્લીઝ કે આવું કરેક્શન આવ્યું છે. લેટ અસ સી વેધર ઇટ ઇઝ ડીપર દેન ધીસ, કે શું થાય છે આગળ. બટ ઇટ ઇઝ નોટ અ બેડ ડેવલપમેન્ટ. એવું નથી કે બજારમાં દરરોજ, દર મહિને, દર વર્ષે વધુ જ જોઈએ એવું નથી. થોડો ઘટાડો આવે તો જે રીતના બધું જે બધી સિસ્ટમ્સ છે થોડી ટેસ્ટ થઈ જાય, અને રિસ્ક મેનેજમેન્ટ પણ સારી રીતના થઈ જાય ઇન્વેસ્ટરોનું. આઈ રિમેમ્બર જ્યારે આપણે લાસ્ટ ટાઈમ મળ્યા હતા અને એની પહેલાં પણ મળ્યા હતા, યુ વર સેઇંગ કે હું અત્યારના માર્કેટમાં કંઈ કરીશ નહીં, આઈ વિલ સિટ એન્ડ આઈ વિલ વેઇટ. અને એ કરેક્શન અત્યારના આપણને દેખાઈ રહ્યું છે. અને રીઝન્સ કોઈ બી હોઈ શકે, પણ કઈ રીતના તમને લાગે છે? શું આ એક ડોમેસ્ટિક જે આપણા સેકન્ડ ક્વાર્ટરના નંબર્સ આવ્યા એ વધારે અહીંયા અફેક્ટ કરતું દેખાયું? બિકોઝ માર્કેટ કોઈ રીઝન શોધતું હોય છે કરેક્ટ થવાના. ગ્લોબલ સિચ્યુએશન પર આપણે જોઈએ, પછી જીઓ પોલિટિકલ હોય કે US ઇલેક્શન્સ હોય, ફેડરેટ સિનારીઓ હોય, કઈ રીતના તમને લાગે છે કે આ માર્કેટ કેટલા હજી કરેક્ટ થઈ શકે છે? કયા રીઝન્સ વધારે માર્કેટને અપસેટ કરી શકે છે કે એમને મૂડ સુધારી શકે છે? આઈ થિંક મેઇન કારણ એ છે કે કંપનીના પરફોર્મન્સ બહુ સારા નથી આવ્યા, એન્ડ ધેટ્સ ધ રીઝન વાય વી આર સીઈંગ ધીસ કરેક્શન. FIIનું સેલિંગ તો પહેલા પણ હતું, હવે પણ છે. પણ મેઇન રીઝન ફોર ધ કરેક્શન ઇઝ કે ઇકોનોમી થોડી સ્લો થતી એવી દેખાય છે, અને આગળ જતાં પણ થોડું ચેલેન્જીસ આવી રહ્યા છે. દરેક ઇન્ડસ્ટ્રીમાં આપણે માઇલ્ડ સ્લોડાઉન જોઈ રહ્યા છે. કન્ઝમ્પશન પર થોડો નેગેટિવ ઇફેક્ટ આવી રહ્યો છે. કોસ્ટ પ્રેશર્સ પણ છે કંપનીઓ માટે. અને આમ જુઓ તો દરેક ઇન્ડસ્ટ્રીમાં કોઈ ને કોઈ જાતના ચેલેન્જીસ છે. એના કારણે વી આર સીઈંગ ધીસ કરેક્શન. હવે કેટલો વખત ચાલે એ કંઈ કહી ના શકાય, બટ આઈ થિંક દેટ ધીસ ઇઝ અ સિરિયસ કરેક્શન, અને કદાચ ઇટ મે ગો ફર્ધર ડાઉન ઓલ્સો ફ્રોમ ધીસ લેવલ્સ, કાન્ટ સે. બટ ફોર ધ ટાઈમ બિંગ આઈ થિંક અર્નિંગ સિઝનમાં અમે લોકો બિઝી છે, એટલે કોઈક નવા આઈડિયાઝ કે એવું કંઈ નવું ખાસ લીધું નથી અમે લોકોએ. બટ ઓન ધ હોલ હજી માર્કેટ થોડું ડગમગ લાગે છે, અને કદાચ આ લેવલથી પણ થોડું હજી કરેક્શન આવી શકે છે. બટ નો ડાઉટ આવા કરેક્શનમાં પણ આપણને કદાચ એક રેલી જોવા મળે 1-2 દિવસમાં. બટ ફોર ધ ટાઈમ બિંગ આઈ થિંક ઇટ ઇઝ અ સેલ ઓન ઓલ રેલી, સેલ ઓન એવરી રાઇઝ ફોર ધ માર્કેટ. સેલ ઓન રાઇઝનું હજી માર્કેટ આપણે અહીંયા જોઈ રહ્યા છે. પણ તમે કહ્યું ઘણું કરેક્શન આવ્યું છે ને હજી મે બી આપણે કરેક્શન જોઈ બી શકીએ છીએ. કયા તમે એરિયાઝ આઈડેન્ટિફાઈ કર્યા છે કે જો તમારા લેવલ પર કરેક્ટ થઈ જાય તો તમે ક્વિકલી ફાસ્ટ તમે નિવેશ કરવાનું શરૂઆત કરશો એમાં? ના પ્રીતિ, અત્યારે કોઈ પણ સેક્ટરમાં નિવેશ કરવાનો વિચાર નથી આવતો. તમે કોઈ આઈડેન્ટિફાઈ કર્યા છે? દિવાળી પીક અમારી વારી એનર્જીસ હતી, પણ એનો પણ ભાવ બહુ વધી ગયો છે, એટલે એ પણ રહી ગયા છે. એટલે કોઈ પણ સ્ટોકમાં, કોઈ પણ સેક્ટરમાં નિવેશ કરવાનો વિચાર નથી આવી રહ્યો હમણાં. આઈ અન્ડરસ્ટેન્ડ કે તમારા વ્યુઅર્સ એન્ડ યુ વુડ લાઈક ટુ નો કે હવે શું કરવું જોઈએ. પણ એઝ આઈ સેડ કે પહેલાં પણ તમને કીધું હતું 15 મહિના પહેલાં કે માર્કેટ ખરાબ લાગે છે, અને માર્કેટ ઇઝ ઇનફેક્ટ કરેક્ટેડ. હજી પણ તમને કહું છું કે આ લેવલથી પણ હજી કરેક્શન આવી શકે છે. ડેફિનેટલી દેર કુડ બી અ રેલી. એટલે આઈ ડોન્ટ રૂલ આઉટ કે બીજું 2-5% કે 500,000 પોઈન્ટની નિફ્ટીમાં રેલી આવી શકે છે. પણ આવતા 3-4 મહિના, 2-3 ક્વાર્ટર થોડું મુશ્કેલ લાગે છે આ માર્કેટ્સ માટે, અને ઇન્વેસ્ટરે થોડું સાવધાન થઈ જવું જોઈએ. લેવરેજ પોઝિશન ઓછી કરી નાખવી જોઈએ. એફએનઓમાં કામકાજ બંધ કરી નાખવું જોઈએ. અને તમારી પાસે પોર્ટફોલિયોમાં કેશ લેવલ ના હોય તો આ લેવલથી પણ એવરી રેલી થોડા કેશ પોર્ટફોલિયોમાં તમને ક્રિએટ કરવા જોઈએ. પણ જે લોકો એસઆઈપીનું કામ કરે છે, દે શુડ કન્ટિન્યુ ટુ એસઆઈપી. પણ જે ફ્રેશ પૈસા લગાડવાના હતા માર્કેટમાં, એના માટે થોડું થોભી જાય.
ઓકે, તો ફ્રેશ પૈસા માટે ઓફકોર્સ એક અત્યારના વેઇટ કરવું પડશે. મે બી તમારે થોડું કેશ આઉટ કરજો. સેલ ઓન રાઇઝની રણનીતિથી હમણાં આપણે કામકાજ કરવાનું છે. પણ બીજું જે અત્યારના આપણે દીપન ઓલરેડી 8-9% તો કરેક્શન જોઈ ચૂક્યા છે. એફઆઈએસની તમે વાત કરી તો ઓક્ટોબર મહિનામાં એક મોટું આપણે એક્ઝોડસ જોયું છે, જો કે એ લોકો આવતા જતા હોય છે. કઈ રીતના તમે જોશો? બિકોઝ અત્યારના જો તમારે બાય ઓન ડિપની રણનીતિથી લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટ કરવું હોય તો પણ તમે સલાહ નથી આપી રહ્યા. કઈ રીતના તમે હવે તમારા ક્લાયન્ટ્સને કે તમે કઈ રીતના નિવેશ કરી શકો છો? ખાલી કેશ પર બેસશો તો પછી કઈ રીતના તમે સ્ટ્રેટેજી વાપરી રહ્યા છો? પ્રીતિ, ઇટ્સ ઓકે. એવું નથી કે આપણે આખી જિંદગી કેશમાં બેસી રહેવાના છે કે 3-4 વર્ષ સુધી આપણે કેશ લેવલ વધારી શકશું. આઈ થિંક સ્ટ્રેટેજિકલી 2-3 મહિના આ વર્ષ એન્ડ ઓફ ધ યર સુધી, જાન્યુઆરી સુધી કદાચ કેશમાં રહો તો એવું કોઈ વાંધો નથી. અને એવું નથી કે દર વર્ષે તમને રિટર્ન સારા જ મળવા જોઈએ અને દર મહિને અને દર ક્વાર્ટરે તમને રિટર્ન પોઝિટિવ મળવા જોઈએ. અમુક મંથ્સ, અમુક ક્વાર્ટર્સ કેન બી નેગેટિવ રિટર્ન્સ એન્ડ ધીસ મે બી વન ઓફ દેટ પીરિયડ. ઇટ્સ જસ્ટ કે ઇન્વેસ્ટિંગમાં મેઇન વસ્તુ શું છે કે તમને સારી સારી કંપનીઓ રિઝનેબલ વેલ્યુએશનને મળે, દેન ઇટ મેક્સ સેન્સ કે લોંગ ટર્મ તમારા રિટર્ન સુધરી શકે છે. તમે જેમ તેમ જ લેયા કરશો કોઈ પણ વેલ્યુએશનને, દેન લોંગ ટર્મ રિટર્ન સર્ટનલી વિલ સફર. અને આજની તારીખમાં એવા કોઈ ખાસ આઈડિયાઝ કે સ્ટોક્સ દેખાતા નથી વિચ હેવ કમ એટ રિઝનેબલ વેલ્યુએશન્સ. તો હજી પણ તમને એમ લાગે છે કે હજી બી વેલ્યુએશન કરેક્ટ થવા જોઈએ? તમને શું લાગે છે કે ધ વેલ્યુએશન ટુ બી રિઝનેબલ હજી કેટલું કરેક્શન આવવું જોઈએ નિફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ ઓર જે એરિયાઝ તમે જોઈ રહ્યા છો એના પર? આનો છે ને જવાબ કોઈ સિમ્પલ નથી. કારણ કે ધારો કે આપણે લાગતું હોય કે કોઈ કંપની જેનું પ્રાઇસ અર્નિંગ મલ્ટિપલ 70 હતું અને હવે ઘટીને 60-65 પણ થઈ ગયું હોય, પણ એટ ધ સેમ ટાઈમ નોટિસ કરી રહ્યા છે કે અર્નિંગ્સ પણ સ્લોડાઉન આવી ગયું છે. એટલે પહેલા જે આપણને લાગતું હતું કે રિઝનેબલ લેવલ 50-55 ટાઈમ્સ હશે, પણ અર્નિંગ સ્લોડાઉન થઈ ગયું તો વી શુડ બી પ્રિપેર, વી શુડ બી પેઇંગ ઇવન લેસ ઓફ અ વેલ્યુએશન મલ્ટિપલ. એટલે અત્યારે આખું પિક્ચર અને સિનેરિયો ક્લિયર નથી, ક્લીન નથી. As I said, કે investors should just wait and watch. સ્પેસિફિકલી આ અર્નિંગ સિઝનમાં ધારો કે કોઈક સારા નંબર્સ જોવા મળ્યા છે that we have seen in tier 2 PSU banks like say UCO Bank, Central Bank of India, Punjab and Sind Bank, Bank of Maharashtra, IOB. આ બધી કંપનીઓના રિઝલ્ટ સારા આવ્યા છે. અને આપણે એ પણ જોઈ રહ્યા છે કે જે ગેપ હતો બિટવીન પ્રાઇવેટ સેક્ટર અને પબ્લિક સેક્ટર બેંક્સ, એ ગેપ નાનો થતો ગયો છે ઇન ટર્મ્સ ઓફ એકચ્યુઅલ પરફોર્મન્સ. બટ વેલ્યુએશન ગેપ હજી છે. દેટ ઇઝ વન પોકેટ વિચ લુક્સ ઇન્ટરેસ્ટિંગ. એ સિવાય કંઈ ખાસ એવા નંબર્સ આપણે જોયા નથી જેના કારણે આપણે લાગે કે અરે આ તો સુપર આઈડિયા લાગે છે અને આ સસ્ટેનેબલ લાગે છે અને આ લેવલથી હવે નિવેશ કરવું જોઈએ. એટલે આઈ વુડ જસ્ટ સે કે થોડા મહિના માટે આ ઇન્વેસ્ટરો ઊભા રહી જાય તો એ વધારે સારું રહેશે. અને ધારો કે તમારી જો પોર્ટફોલિયોમાં કોઈ કંપની હોય જેનું વેલ્યુએશન બહુ વધારે હોય અને એનું પરફોર્મન્સ સારું ના આવ્યું હોય તો સર્ટનલી યુ શુડ લુક એટ એક્ઝિટિંગ આઉટ ઓફ ઇટ. અને પ્રાઇમરી માર્કેટ અને આઈપીઓમાંથી પણ થોડું આપણે સાવધાન રહેવું જોઈએ. કારણ કે આઈ થિંક વાડી એનર્જીનું લિસ્ટિંગ સારું હતું, અને એ સિવાય અને એની પહેલાં બજાજ હાઉસિંગનું સારું હતું. એના પછી ઘણા બધા જે લિસ્ટિંગ આવ્યા છે એ ડિસ્કાઉન્ટમાં આવ્યા છે. એટલે કદાચ મને લાગે છે કે પ્રાઇમરી માર્કેટમાં પણ આપણને કદાચ પ્રોબ્લેમ આગળ જતા જોવા મળશે. સો દીપન, તો એવું સમજવું જોઈએ કે જે અત્યાર સુધી ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ ઇન્વેસ્ટ કરી રહ્યા હતા, રિટેલ ઇન્વેસ્ટર્સ ઇન્વેસ્ટ કરી રહ્યા હતા, એ આગળ જતાં આપણે ફ્લો માર્કેટમાં ઓછો થતા જોઈ શકીએ છીએ? વેરી ગુડ ક્વેશ્ચન પ્રીતિ. હજી સુધી તો જોયું નથી આપણે, અને ખાલી એક જ મહિનાનું કરેક્શન આપણે જોયું છે. પણ કદાચ 3-4 મહિનાનું કરેક્શન આવે તો શું ઇન્વેસ્ટરનું રિએક્શન રહેશે? હજી પણ એ લોકો એસઆઈપી ચાલુ જ રાખશે, હજી પણ એના ન્યૂ ફંડ ઓફરિંગમાં નિવેશ કરશે, ઇક્વિટીમાં નિવેશ કરશે? એ બધું આપણે જોવું પડશે. આપણે સીધો કોઈ જવાબ છે નહીં. કારણ કે જેટલા પણ પૈસા આવ્યા છે બધા નવા પૈસા છે, નવા ઇન્વેસ્ટરો છે. એ લોકોએ કોઈ દાડો 1 મહિનો કે 2 મહિનાની કરેક્શન પણ જોઈ નથી. દે હેવ ઓલવેઝ સીન કે એ લોકોની જે એનએવી છે કે જે એમની પોર્ટફોલિયોની વેલ્યુ છે એ મંથ આફ્ટર મંથ વધતી જ જાય છે. પણ 2-3 મહિના ધારો કે ઘટી જાય, 15-20% નુકસાન દેખાય, ભલે પેપર નુકસાન હોય, ભલે નોશનલ લોસ હોય, પણ 15-20% ધારો કે લોસ એ લોકોને ઓન પેપર દેખાતું હોય, એના પછી એ લોકોની શું એપેટાઇટ છે, શું કન્વિક્શન છે, એ બધી વસ્તુ આપણે જોવી પડે. એનો કોઈ સીધો જવાબ છે નહીં. આમ બધું લોંગ ટર્મમાં વધુ સારું લાગે
પણ જ્યારે આવું કરેક્શન આવે ત્યારે સારા એવા ઇન્વેસ્ટરની પેશન્સ ટેસ્ટ થઈ જાય અને ઘણા એવા ઇન્વેસ્ટર ગભરાઈ પણ જાય અને પછી વિચાર કરે કે વેચી નાખવું જોઈએ કે પછી વધારે પૈસા લગાડવા ના જોઈએ. એટલે આ બધી વસ્તુનું જરા નિકાલ કાઢતા થોડો સમય લાગશે અને એના કારણે જ વી આર ટેકિંગ અ સ્લાઇટલી સેફર રૂટ ઓવર યર. જો તમારી પાસે 3-4 વર્ષનો વ્યૂ હોય તો માર્કેટ સારું જ છે, પણ કેટલું તમારી કેશ લેવલ્સ કેટલી છે, કયા સ્ટોક્સમાં તમે ઇન્વેસ્ટેડ છો, તમારી શું બ્રેક ઇવન લેવલ છે, આ બધા ઇન્ડિવિજ્યુઅલ ડિસિઝન્સ છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી જ્યારે માર્કેટ ઘટ્યા કરે ને ત્યારે તમારા માઇન્ડ પર ઇટ પ્લેઝ અ નેગેટિવ ઇફેક્ટ અને દેટ મે કોઝ યુ ટુ મેક મિસ્ટેક્સ. સો યુ ટુ બી અવેર ઓફ ઓલ ઓફ ધીઝ ફેક્ટર્સ. દીપન, તમે મેન્શન કર્યું સ્મોલ બેંક્સ જે રીતના આગળ આવી રહી છે, કઈ રીતના તમે આ એરિયાને જોઈ રહ્યા છો? બિકોઝ આ એક એરિયા છે કે તમે કહો છો કે અહીંયા કદાચ ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે છે. NBFCs, બિકોઝ આપણે અત્યારના અફોર્ડેબલ લોન્સની, એડવાન્સીસની પણ અહીંયા આપણે એક ઓપોર્ચ્યુનિટી જોઈ રહ્યા છે કે અફોર્ડેબલ એક ફાઇનાન્સ મળી આવે, કારણ કે રૂરલમાં આપણે થોડી રિકવરી જોઈ રહ્યા છે. કઈ રીતના તમે આ સેક્ટરમાં ડિવાઈડ કરશો? પ્રાઇવેટ PSE અને NBFCs, ઇન્સ્યોરન્સ, સ્મોલ બેંક્સ, અહીંયા કોઈ એરિયાઝ તમને વધારે કયા ગમે છે? મેં કીધું આઈ થિંક જે પબ્લિક સેક્ટર બેંક છે Tier 2, એટલે વિધ નામ પણ બધા આપ્યા હતા તમને આગલા શોમાં. દે લુક ધ બેસ્ટ ઇન ટર્મ્સ ઓફ રિસ્ક રિટર્ન પ્રોફાઇલ. એ લોકોના નંબર્સ સારા એવા છે, ગ્રોથ નંબર્સ પણ સારા એવા છે અને વેલ્યુએશન ઘણી સસ્તી છે અને જે NPAની પ્રોવિઝન છે લગભગ પતી ગઈ છે. સો દે લુક લાઈક અ ઓએસિસ ઓફ વેરી ગુડ વેલ્યુએશન ગોઈંગ ફોરવર્ડ. એક જાતનું મારા ખ્યાલથી એક ટ્રેડિંગ પ્લે પણ ત્યાં દેખાઈ રહ્યું છે, કારણ કે 2-3 ક્વાર્ટર હજી ત્યાં સારા આવશે. બટ અપાર્ટ ફ્રોમ દેટ આઈ થિંક તમારું ધારો કે બેંક્સ અને NBFCમાં ધ્યાન થોડું આઈ વુડ સે વન શુડ બી અ બિટ ન્યુટ્રલ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. કારણ કે ઘણી NBFCને બેંકમાં મેં જોયા છે કે NPA લેવલ ઘણા વધી ગયા છે, એટલે એ આટલું સેક્ટરમાં થોડું પિક્ચર ક્લિયર નથી. સો એઝ આઈ સેડ, આઈ થિંક અપાર્ટ ફ્રોમ Tier 2 PSU banks, you would just like to wait and watch in the entire sector. EMCs, અહીંયા કોઈ તમે નજર રાખી રહ્યા છો? આ સ્પેસ તમને ગમે છે અત્યારના? No, Preeti, as I said કે વ્યૂ થોડો ન્યુટ્રલ છે બેંક્સ NBFCsમાં, અને સ્પેશિયલી જે લાર્જ બેંક્સ છે HDFC, કોટક, ICICI, એક્સિસ બેંક, ત્યાં આગળ પણ સ્લોડાઉન આપણે જોવા મળ્યું છે. જે રીતના પહેલા ગ્રોથ રેટ હતી ત્યાં ઘણું સ્લોડાઉન જોવા મળ્યું છે. નો ડાઉટ વેલ્યુએશન પણ ઓછું થયું છે, પણ એટલી બધી બેંક્સ છે ને એટલું બધું કોમ્પિટિશન છે એન્ડ દે આર ઇન અ વે ઓવરઓન સેક્ટર્સ. લાર્જ બેંકમાં FIનું હોલ્ડિંગ પણ વધારે છે, જ્યારે વેચવાલી આવે છે ત્યારે એ બધા કાઉન્ટર્સમાં ટાર્ગેટેડ સેલિંગ આવે છે. એટલે આઈ વુડ જસ્ટ લાઈક ટુ રેઝિસ્ટ ફ્રોમ મેકિંગ એની ફ્રેશ પરચેઝિસ. અને એઝ ઓફ નાઉ કોઈ ખાસ સેક્ટર દેખાતો નથી કે કોઈ ખાસ સ્ટોક દેખાતો નથી જ્યાં આગળ આપણે વિથ ફૂલ કન્વિક્શન આપણે બાય કરી શકીએ. મેટલ્સ સેક્ટર માર્કેટ ગમે તે હોય ઇઝ આઉટશાઇનિંગ. ઓલ્ધો અહીંયા આપણે ગ્લોબલ ફેક્ટર્સ ઘણા બધા કામ કરતા હોય છે, પણ તમને અહીંયા આ સ્પેસમાં કોઈ લાગે છે ઓપોર્ચ્યુનિટીઝ? નો પ્રીતિ, મેટલ્સમાં પણ એવું કોઈ ખાસ ઓપોર્ચ્યુનિટી દેખાતી નથી, કારણ કે જે રીતના મેટલના ભાવ વધ્યા છે, ઘણા એનાલિસ્ટનું કહેવાનું છે કે હવે એટલા વધશે નહીં ને કદાચ કરેક્શન આપણે જોવા મળશે ઓવરઓલ જે ગ્લોબલ ઇકોનોમી જે રીતના જઈ રહી છે. એટલે આઈ વુડ બી અ બિટ કોશિયસ વેન ઇટ કમ્સ ટુ મેટલ્સ ઓલ્સો. અને એવું કોઈ ખાસ એકાદ કંપની જરાક સારી લાગતી હતી, જેમ કે GMDCના નંબર્સ બહુ સારા એવા છે અને એ લોકોને નવી માઇન ત્યાં મળી શકે છે, એના કારણે વોલ્યુમ્સ પણ વધી શકે છે. એન્ડ દે આર ગોટ સમ લાઇસન્સીસ ફોર માઇનિંગ ઓફ રેર અર્થ્સ ઓલ્સો. એ ધારો કે એ પ્રોજેક્ટ ક્લિક થઈ જાય કે એમાં ત્યાં સારું એવું કોઈ ડિસ્કવરી થઈ જાય અને વોલ્યુમ વધી શકે, તો વેલ્યુએશન વાઇઝ GMDC થોડો સારો લાગે છે. બટ એઝ આઈ સેડ, ઓન ધ હોલ we should be a bit cautious when it comes to metals as well. આપણે રિઝલ્ટમાં સારું એવું પેઇન જોયું છે. તમને શું લાગે છે કે કયા ફેક્ટર્સ આ કોર્પોરેટ્સને અફેક્ટ કર્યા હશે? શું એક લેક ઓફ ડિમાન્ડ તમે જોઈ રહ્યા છો? કન્ઝમ્પશનમાં આપણે કંઈ એટલું કે ઇન્ફ્લેશનનો એક અહીંયા રોલ આપણે પ્લે કરતા હતા જોઈ રહ્યા છે? જે રીતના સેન્ટિમેન્ટ્સ રહ્યા છે માર્કેટના, અને સાથે જ આપણે ઓફકોર્સ આપણે ફર્સ્ટ હાફમાં આપણે જોયું કે ગવર્મેન્ટ સ્પેન્ડિંગ પણ ઓછું થયું હતું ને એના લીધે પણ થોડું ઇન્વેસ્ટમેન્ટ ગવર્મેન્ટ તરફથી ઓછું આવ્યું છે. પ્રાઇવેટ કેપેક્સ હજી એટલું જેટલું આવવું જોઈતું હતું એટલું આવ્યું નથી. કયા ફેક્ટર્સ તમે ધ્યાનમાં રાખશો જો
આ બધાથી આગળ જતાં તમને શું લાગે છે કે આપણે ડલ મોમેન્ટ્સ કેટલા 4-5 ક્વાર્ટર્સ કેટલું રિકવરીમાં તમને જોઈ રહ્યા છો ટાઈમિંગ, અને જો કન્ઝમ્પશન નહીં હશે તો આખું એક મોટી સાયકલમાં આપણે જતા રહીશું? એનો કોઈ સિમ્પલ જવાબ નથી, કારણ કે વી હેવન્ટ સીન સોફ્ટ ઇકોનોમી કે આપણે ડાઉન સાયકલ ઘણા વર્ષોથી જોયા નથી. રાઈટ, કોવિડની વખતે આપણે જોયું હતું કે કન્ઝમ્પશન, પ્રોડક્ટિવિટી, પ્રોડક્શન, વોલ્યુમ બધા ડાઉન હતા, પણ વન્સ કોવિડ વોઝ ઓવર અને બધું રિલેક્સેશન થઈ ગયું હતું, ત્યાર પછી જે રીતના ઇકોનોમીમાં તેજી આવી છે, આપણે એવી તેજી ઘણા વર્ષો સુધી જોઈ નથી. હવે એને 4 વર્ષ થવા આવ્યા, બેઝ ઇફેક્ટ પણ વધી ગયું છે, અને ઓવરઓલ ઇવન ઇન અ સુપર સાયકલ, જેમ કે ધારો કે આપણી કન્ટ્રી સુપર સાયકલ, સુપર બૂમમાં હોય, સુપર પ્રોસ્પેરિટીમાં હોય, તો એ અમુક એવા વર્ષો, એવા ક્વાર્ટર જરૂરથી આવી જાય જ્યાં ડિમાન્ડ સોફ્ટ થઈ જાય અને કન્ઝમ્પશન થોડું ઓછું થઈ જાય. મે બી ધીસ ઇઝ વન ઓફ ધોઝ પોકેટ્સ કે દેર ઇઝ અ સ્લો ડાઉન, કુડ બી અ માઇલ્ડ વન, અને એના કારણે 2-3 ક્વાર્ટર, એકાદ વર્ષ જરા આપણું થોડું ચેલેન્જિંગ થઈ જાય. It is perfectly fine. I think economic cycles are there. They have been there for last hundreds of years, and they'll be there in future as well. Even in a up cycle, there can be a few months or quarters where there are challenges. IT as a sector, તમે કઈ રીતના જોશો પોસ્ટ મે બી US ઇલેક્શન્સ આર ઓવર, કઈ રીતના તમે જોશો? સોફ્ટવેરમાં આઈ વોઝ વેરી ડિસઅપોઇન્ટેડ, પ્રીતિ. ઘણા બધા લાર્જ કેપ આઈટી કંપની લાગતું હતું કે થોડું સારું વધારે કોમેન્ટ્રી આપશે, પોઝિટિવ કોમેન્ટ્રી આપશે, અને નંબર્સ પણ થોડા સારા આવશે. બટ બાય એન્ડ લાર્જ 4 કે 5 આઈટી કંપની સિવાય બધાના નંબર્સ were not at all encouraging. They were quite disappointing. સ્ટેગ્નેશન આપણે જોઈ રહ્યા છે, અને જે કંપનીનું પરફોર્મન્સ આવી રહ્યું છે ત્યાંના વેલ્યુએશન બહુ જ વધારે છે. તો આપણે આખા સ્પેક્ટ્રમમાં તમે જોશો તો there is only persistent systems, KPIT, પછી Oracle, financial, એના નંબર સારા આવ્યા છે. Mastechના નંબર સારા આવ્યા હતા. એ સિવાય આઈ થિંક 5 કંપનીઝ આઈ થોટ વિથ ગુડ નંબર્સ, પણ બધાના વેલ્યુએશન બહુ જ હાઈ છે, એટલે આ લેવલે લેવાનો મતલબ નથી. સો મે બી આ કરેક્શનમાં ધારો કે 15-20% કરેક્શન આવી જાય બધા સ્ટોક્સમાં, then maybe it makes sense to look at it in positive light. But on the whole, IT સ્ટોક્સમાં આપણે બહુ સિલેક્ટિવ રહેવું પડશે. અને મારા ખ્યાલથી જે રીતના અમે લોકો પહેલા વિચારતા હતા કે આ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે અને જે રીતના એનું એપ્લિકેશન્સ ને એને કારણે નવા પ્રોજેક્ટ્સ મળશે, એવું દેખાઈ નથી રહ્યું અત્યાર સુધી. It seems to be a more of a long-term trend. એનો કોઈ ઇમિડિયેટ બેનિફિટ ઇન્ડિયન આઈટી કંપનીઝને તરત મળી જાય, ને એના કારણે આખા સેક્ટરની જે ગ્રોથ રેટ 7-8% છે કે 1 or 2% ક્વાર્ટર ઓન ક્વાર્ટર છે, that goes to 3-4% કે યર ઓન યર ગ્રોથ રેટ 15-16% થઈ જાય, એવું હજી જોવા મળ્યું નથી, અને એવા કોઈ પણ એવા સિગ્નલ પણ નથી. જી, એક લાસ્ટ એક ક્વિક ક્વેશ્ચન, કારણ કે ટાઈમ નથી મારી પાસે, પણ ડિફેન્સ એઝ અ સેક્ટર કેવી રીતે જોવો છો? અહીંયા બી વેલ્યુએશન્સ ઘણા હાઈ છે, અને આનું રનઅપ પણ આપણે જોઈ લીધું છે, પણ ગોઈંગ ફોરવર્ડ આ સેક્ટરમાં આપણે ઓર્ડર્સ પણ ઘણા બધા ઇન્ફ્લો જોઈ રહ્યા છે, કઈ રીતના તમે જોશો? ડિફેન્સ પર નજર તમારી જરૂરથી છે, કારણ કે ઓર્ડર બુક પોઝિશન બધી ડિફેન્સ કંપનીના ઘણા સારા છે, સ્પેશિયલી PSU ડિફેન્સ કંપનીઝ લાઈક ભારત ઇલેક્ટ્રોનિક્સ, હિન્દુસ્તાન એરોનોટિક્સ, ભારત ડાયનામિક્સ, અને એ લોકોના નંબર્સ પણ સારા એવા આવ્યા છે. એટલે મારા ખ્યાલથી કરેક્શનમાં ધારો કે તમારી પાસે ડિફેન્સ સ્ટોક્સ ના હોય અને વ્યૂ તમારો થોડો સેફટી તરફ હોય, then definitely defense stocks can be a defensive play also in the market. ઓન દેટ નોટ, દીપન, રજા લેવાનો સમય થઈ ગયો છે. ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપણા વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. અને સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.